પ્રશ્ન પૂછ્યો કે કોઈ ગુરુ બનાવવાની જરૂર નથી, તમે જ તમારા ગુરુ બની શકો. 1100 વોલ્ટનો વાયર હેઠે પડ્યો હોય એને આપણે આજે કોઈ અડે તો શું થાય? ભરી જ જાય ને. પણ એ જ વાયરને જો આપણા ઘરની અંદર મીટરમાંથી પસાર કરીને રોબોટ રાખ્યો હોય અને પછી મકાનમાં તમે લાઈટ કરો તો તમે ગમે એ સ્વીચને અડો કે વાયરને અડો તો શોર્ટ ના લાગે. એમ સીધા જો ગુરુ વગર તમે કૃષ્ણને પ્રાપ્ત કરવા જાઓ તો એ વસ્તુ શક્ય નથી. કારણ કે ગુરુથી તમને ગોવિંદ દેખાય. કારણ કે ગુરુ વિના ગોવિંદ મળશે નહીં. પછી કંસે દેવકી અને વસુદેવને જેલમાં પૂર્યા. એટલે આપણે એમ કરીએ વિચાર કે કંસ કઈ એવો નહોતો મૂર્ખો કે એને બેયને રાખે ભેગા અને 7મા 8મા બાળકની રાહ જોવે. એવો કઈ એને એ તો બુદ્ધિશાળી હતો, એને ભેગા રહેવા દે નહીં. પણ દેવકી એટલે રજોગુણ અને તમોગુણ વગરની બુદ્ધિ. એ દેવકી અને વસુ જે આમાં વસે છે એ દેવ, એ સાતમી ભૂમિકા પછી શ્રી કૃષ્ણનો જન્મ થાય. આ રીતે આ સંતોએ આપણે વાત કરી છે. કારણ કે સાતમી ભૂમિકા પછી થાય કૃષ્ણ આનો જન્મ. દેવકી એટલે કે રજોગુણ અને તમોગુણ વગરની બુદ્ધિ, એને વસુદેવ પ્રાપ્ત થાય અને એ સાતમી ભૂમિકા એ આનો જન્મ થાય કૃષ્ણ. બોલો સદગુરુ મહારાજ આ બીજું થઈ ગયું.